મિત્રો આજે આપણે ખોરાક ફૂડને લગતા કેટલાક શબ્દો જોઈશું. તમને ઘણા બધા શબ્દો ઓલરેડી ખબર જ હશે કદાચ, અને છતાં કેટલાક કોઈક નવા હોઈ શકે. તો ચાલો આપણે શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, ખબર છે .comના ધ વર્લ્ડ ઓફ વર્ડ્સમાં આપનું સ્વાગત છે. મિત્રો આજે આપણે ખોરાક ફૂડને લગતા કેટલાક શબ્દો જોઈશું. તમને ઘણા બધા શબ્દો ઓલરેડી ખબર જ હશે કદાચ, અને છતાં કેટલાક કોઈક નવા હોઈ શકે. તો ચાલો આપણે શરૂ કરીએ. અને આ બધા જે વર્ડ્સની આપણે ચર્ચા કરીશું, દેટ ઇઝ ફોર યોર ગસ્ટટરી પ્લેઝર્સ, એટલે ટેસ્ટને લગતા જે પણ શબ્દો હોય એ તમને આશા રાખું કે ગમશે. તો સૌ પ્રથમ છે અ 4 course meal. તમે ઘણાને ત્યાં જમવા જાઓ તો તમને એક પછી એક ઘણી બધી આઈટમ આપતો હોય. પહેલાં કંઈક આવે, પછી બીજું કંઈક આવે, સ્ટાર્ટર આવે, કંઈક નાની ખાવાની વસ્તુ આવે, પછી કંઈક મોટું એક આવે, એમ કરીને ઘણા બધા ભાગોમાં તમારું ફૂડ સર્વ કરે તમને. તો એ 4 course meal હોય, 7 course meal હોય. ત્યાર પછી એપિટાઇઝિંગ. તમને કોઈ ખોરાક જોઈને જ ભૂખ લાગે, એટલું સરસ ડેકોરેશન કરેલું હોય તો એને આપણે એપિટાઇઝિંગ કહીએ. બાર્બેક્યુડ. કેટલીક વાર ફૂડ ફ્રાઈડ નહીં હોય કે કોઈ રોસ્ટેડ નહીં હોય, પણ એક ચોક્કસ મટાલિક ગ્રીલની ઉપર એ ફૂડ મૂકેલું હોય અને નીચેથી કોઈક ફાયર હોય. મોટે ભાગે તમે કોઈ ગાર્ડનમાં કે તમારા ઘરની પાછળ કોઈ વરંડા જેવું હોય એની અંદર તમે આવી રીતે મેટાલિક ગ્રીલ મૂકીને એની પર ફૂડ બનાવતા હોય, તો એ બાર્બેક્યુડ. એ બાર્બેક્યુડ ફૂડનો ટેસ્ટ એક ચોક્કસ અલગ પ્રકારનો હોય, તમે મજા આવે ખાવાની. ત્યાર પછી ફોર્થ બિટર. કડવો ટેસ્ટમાં કડવું લાગતું હોય. બ્લેન્ડ એટલે એકદમ કોઈ ખાસ વિશિષ્ટ એવી કેરેક્ટરિસ્ટિક કે ટેસ્ટ એવું નહીં હોય, બ્લેન્ડ ટેસ્ટ હોય. ઘણીવાર તમે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જાઓ તો તમને બ્લેન્ડ ટેસ્ટની વસ્તુ મળે. પ્લેનમાં ફોર એક્ઝામ્પલ એરપોર્ટ પર તમે ઘણીવાર ખાઓ, તમને બહુ સ્પાઇસીસ ઓછા લાગે. આપણા ઇન્ડિયન જે ટેસ્ટ હોય એની કમ્પેરિઝનમાં બહુ જ ઓછો ટેસ્ટ એવું લાગે, બ્લેન્ડ. ત્યાર પછી બુફે, જ્યાં લોકો પોતાની પસંદગીની વસ્તુ જાતે જ લઈને ખાતા હોય, તેને આપણે બુફે કહીએ. ક્રીમી, જેમાં ક્રીમ વધારે હોય, મલાઈ વધારે હોય, અથવા ઢીલી વસ્તુ હોય. ક્રન્ચી, તમે ચાવવું પડે મોઢાની અંદર, એવી રીતે ચાવણું ધારો કે તમે ચાવતા હોય તો ક્રન્ચી સ્નેક્સ હોય. ડિલેક્ટેબલ, તમને બહુ જ ટેસ્ટી લાગે, સ્વાદિષ્ટ લાગે તેવું ડિલેક્ટેબલ. અ ડિલેક્ટેબલ કેક. ડિલિશિયસ, લિજ્જતદાર. ફિંગર લિકિંગ, તમે આંગળા ચાટતા રહી જાઓ એટલું સરસ ખાવાનું હોય. ફ્લેવરફુલ હોય, ફ્લેવરસમ પણ કહી શકાય. ત્યાર પછી આ વર્ડ છે હોટ. એના બે અલગ અલગ અર્થ હોઈ શકે. એક તો ગરમ હોય એના માટે પણ હોટ કહેવાય, અને બહુ જ તીખું હોય તેના માટે પણ તમે હોટ વાપરી શકો. લશસ, કોઈક ફ્રૂટ હોય તો એમાં બહુ જ જ્યુસી ફ્રૂટ હોય તો આપણે એને કહીએ લશસ. ઘણીવાર ખાવાનું માઉથ વોટરિંગ હોય, મોઢામાં આપણને પાણી છૂટી જાય તેવું હોય. ઓવરકુક્ડ હોય, વધારે પડતું કુકિંગ થઈ ગયું હોય, કાળાશ કદાચ આવી ગઈ હોય, અથવા કેટલીક વાર અંડરકુક્ડ પણ હોઈ શકે, થોડું તમને કાચું હોય એવું પણ લાગે. પીકવન્ટ ટેસ્ટ એટલે એકદમ શાર્પ હોય. ઘણીવાર સ્પાઇસીસ ઘણા બધા વપરાયેલા હોય તો એની અંદર એનો ટેસ્ટ એ પીકવન્ટ કહી શકાય. પંજન્ટ ટેસ્ટ, ઘણીવાર એકદમ શાર્પ સ્ટ્રોંગ સ્મેલ આવતી હોય એને આપણે પંજન્ટ કહીએ. રોટન, સડી ગયું હોય કંઈક ખોરાક, એને રોટન. સોલ્ટી, વધારે પડતું મીઠું હોય, ખારું હોય, ખારાશ વધારે હોય. સેવરી, એટલે એમાં થોડું સ્પાઇસીસ બધા નાખેલા હોય એટલે સેવરી સ્નેક્સ તમને ખાવાનું ભાવતું હોય. સ્ક્રમી, સ્ક્રમ્ચ્યુઅસ, સ્વાદિષ્ટ માટે આવા બધા શબ્દો પણ વપરાય છે. સ્ક્રમી, સ્ક્રમ્ચ્યુઅસ, સ્ક્રમ્શસ.
સમ્ચ્યુઅસ એ અલગ વર્ડ છે, મારાથી ભૂલમાં ભૂલાઈ ગયો. સમ્ચ્યુઅસ ફૂડ એટલે બહુ સરસ ડેકોરેશન કરેલું હોય, એની પર તમને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવું સમ્ચ્યુઅસ. લોટ્સ ઓફ આઇટમ્સ બધી હોય. તમે મહેમાન તરીકે ગયા હોય કોઈના ઘરે તો તમને ઘણી બધી આઇટમ ખાવા માટે આપે અને બહુ સરસ ડિશ બનાવીને આપે, તો એ સમ્ચ્યુઅસ. અને અહીંયા છે સ્ક્રમ્શસ. સ્ક્રમ્શસ એ સ્ક્રમી એટલે ટેસ્ટી હોય, ડિલિશિયસ હોય. સ્નેક. પછી સાવર. સાવર એ ખાટા માટે ખાસ વપરાય છે. સક્યુલન્ટ. સક્યુલન્ટ ફ્રૂટ કોઈ હોય, ધારો કે બહુ બધું જ્યુસી હોય તો એને આપણે સક્યુલન્ટ કહીએ. ટેની. ઘણીવાર ટેની ટેસ્ટ હોય. ટેની એટલે એકદમ શાર્પ, એની અંદર કોઈ ટેસ્ટ આવતો હોય. ટેની, લેમન જેવો. ટેસ્ટલેસ. ટેનીમાં આપણે ચટપટા જેવું વાપરી શકાય. ગુજરાતીમાં જે ચટપટું હોય ને તેને ટેની. એમાં ટેંગી નથી, ટેની. ટેસ્ટલેસ એટલે આપણે જે બ્લેન્ડ ટેસ્ટની આગળ વાત કરી તે ટેસ્ટલેસ. એનો ઓપોઝિટ ટેસ્ટી. ટેમ્પટિંગ. ઘણીવાર કોઈક વસ્તુ આપણને એવી રીતે રજૂ કરવામાં આવે કે આપણને ખાવાની ઈચ્છા થઈ જાય, તો એ ઇન્વાઇટિંગ હોય, ટેમ્પટિંગ હોય. ત્યાર પછી ટૂથસમ. એ ડિલિશિયસને માટે વપરાય છે, ટૂથસમ. યમી. કેક્સ ઘણીવાર તમારી સામે રજૂ કરે, તમે એકદમ ઇટ લુક્સ યમી. યમી લુકિંગ હોય. તો મિત્રો, આ તો બહુ જ નાનું લિસ્ટ છે. ઇંગ્લિશમાં ઘણા બધા શબ્દો સ્વાદને માટે હોઈ શકે, તો તમે શોધી નાખજો અને શક્ય હોય તો અમારી સાથે શેર પણ કરો. તમારો કોઈ સૂચન હોય તો પણ જણાવજો. ફરી મળીશું આવતા અંકમાં, આવતા એપિસોડની અંદર. ત્યાં સુધી સુરતથી ધર્મેન્દ્ર શેઠના નમસ્કાર.